नमस्कार, टॉप 9 न्यूज साथे हूं छु जानवी। सर्वप्रथम नजर કરીશું मुख्य टॉप 9 न्यूज पर। जम्मू અને કાશ્મીર માં સીમાંક અને અંગે ઓર્ગેનાઇઝેશન ઓફ ઇસ્લામિક કોર્પોરેશન ઓઆઈસી ની ટિપ્પણી સામે ભારતે વાંધો ઉઠાવ્યો છે। વિદેશ મંત્રાલયના પ્રવક્તા અરદિંબ બાગચીએ સોમવારે કહ્યું, અમે નિરાશ છીએ કે ઓઆઈસી સચિવાલય ફરી એકવાર ભારતની આંતરિક બાબતો પર અયોગ્ય ટિપ્પણી કરી છે। वाराणसी ज्ञानवापी परिषद नो सर्वे रिपोर्ट आज सिविल जज सीनियर डिविजन रवि कुमार दिवाकर नी कोर्ट में रजू नहीं थी सके। हजू सुधी रिपोर्ट तैयार थी शक्यो नहीं। कमीशन नी कार्यवाही माटे कोर्ट तरफ थी नियुक्त असिस्टंट एडवोकेट कमिश्नर अजय सिंह कह्यु हतु के आज सर्वे रिपोर्ट जमा करवानो आदेश कोर्टे आप्यो हतो। लोकप्रिय कॉमेडी सीरियल तारक मेहता का उल्टा चश्मा छेल्ला 14 वर्षथी चाहकोनु मनोरंजन करी रही छे। आ सीरियलना दरेक पात्रो घेर घेर लोकप्रिय छे। अत्यार सुधी घणा कलाकारोए आ सीरियलने अलविदा कही दीधुं छे। हवे चर्चा छे के नेहा मेहता गुरुचरण सिंह बाद शैलेश लोटा आ शो छोड़ी रह्यो छे। तेणे आ शोमां परत ना फरवानो निर्णय लीधो छे, ते सीरियल छोड़वाना मूडमां छे। सीबीआई कांग्रेसना वरिष्ठ नेता अने पूर्व नाणा मंत्री चिदंबरमना पुत्र कार्तिक चिदंबर सात स्थल पर दरोड़ा पाड्या छे। चिदंबरनी दिल्ली, मुंबई, चेन्नई अने तमिलनाडुमां आवेली ऑफिसो अने घरो पर कार्यवाही चाली रही छे। सूत्रोना जणाव्या अनुसार कार्तिक चिदंबर सामे कथित विदेशी रोकाणने लईने सीबीआई आ कार्यवाही करी छे। जम्मू અને કાશ્મીરમાં સીમાંકન અંગે ઓર્ગેનાઇઝેશન ઓફ ઇસ્લામિક કોર્પોરેશનની ટિપ્પણી સામે ભારતે વાંધો ઉઠાવ્યો છે। અમુ દુઃખ છે કે ઓઆઈસી સચિવાલય ફરી એકવાર ભારતની આંતરિક બાબતો પર અયોગ્ય ટિપ્પણી કરી છે। गुजरात एटीएस द्वारा 1993 में मुंबई ब्लास्ट केस मामले दाऊद गैंगना चार सागीरातों की धरपकड़ करवामां आवी छे। अबू बकर, यूसुफ पटका, सोएब बाबा, सैयद कुरेशी अमदावाद में झड़पी लेवामां आव्या छे। तेना पासपोर्ट लखेली तमाम माहिती फेक निकली छे। तपास में सामे आव्या मुजब आ चार शख्स 1993 ना मुंबई ब्लास्ट केस ना आरोपी छे। सोमवारे भारे वरसाद वच्चे आसाममां पूरनी स्थिति विकट बनी रही छे। नांगव जिल्लाना कामपुर विस्तारमां पूर जेवी स्थिति जोवा मळी हती अने कोपिल नदीना पूरना पाणीमां अनेक गामो अने खेतीनी जमीन डूबी जवाथी ते वधु वणसी गई हती। एकवीस वर्षीय कन्नड़ टीवी एक्ट्रेस चेतना राजनू प्लास्टिक सर्जरी बाद मौत थयुं हतुं। चेतना बेंगलुरुनी प्राइवेट हॉस्पिटल में दाखल हती। चेतना राज 16 महीना रोज सवारे हॉस्पिटल में एडमिट थई हती। तेणे ज दिवसे फेट फ्री सर्जरी करावी हती। सर्जरी बाद चेतनानी तबियत लथड़ी। चेतनाना फेफसामां पाणी भराई गयुं हतुं। वडोदराना कारेली बाग विस्तार में आवेला स्वामीनारायण मंदिर में 18मा पाटोत्सव निमित्ते विशाल कदनु वचनामृत दर्शनार्थे मुकवामां आव्युं छे, जेनी नोंध गिनीस बुक ऑफ वर्ल्ड रेकॉर्ड्स में आगामी दिवस में करवामां आवशे। आ विशाल वचनामृत ने सौराष्ट्र में आवेला कुंडल धाम खाते मुकवामां आवशे। आ अंगे अलौकिक स्वामीए जणाव्युं हतुं के भगवान स्वामीनारायणए आपेल उपदेशना सागर एवा वचनामृत ने 200 वर्ष पूर्ण थई जवा रह्या छे। अने हवे नजर करिए विश्वना टॉप 9 न्यूज पर।
ગોલ્ડમેન સાક્ષના સિનિયર ચેરમેન લોયડ બેન્કફીને વૈશ્વિક અર્થતંત્ર માટે એક ભયાવહ ભવિષ્યવાણી કરતા કહ્યું કે અમેરિકા આર્થિક મંદીની અણીએ ઊભું છે અને અહીં ખૂબ જ મોટો રિસ્ક છે. લોયડ બેન્કફીને કહ્યું કે મંદી કેકમાં બેક કરેલી નથી હોતી અને તેને ટાળવાનો રસ્તો ખૂબ જ સાંકડો હોય છે. ગંભીર આર્થિક અને રાજકીય સંકટનો સામનો કરી રહેલા શ્રીલંકામાં રાષ્ટ્રપતિ ગોતાબાયા રાજપક્ષેએ નાઇટ કર્ફ્યુ લગાડવાની જાહેરાત કરી છે. આ સોમવારે રાત્રે 8 વાગ્યાથી મંગળવારે સવારે 5 વાગ્યા સુધી, એટલે કે 9 કલાક લાગુ રહેશે. બુદ્ધ પૂર્ણિમાના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે સવારે આશરે 10:30 કલાકે નેપાળના લુમ્બિની પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે લોકોને સંબોધન આપતા કહ્યું કે માયાદેવી મંદિરમાં દર્શન કરવાનો જે અવસર પ્રાપ્ત થયો તે માટે સૌભાગ્યની વાત છે. જ્યાં ભગવાન બુદ્ધે જન્મ લીધો ત્યાંની ચેતના અદભુત છે. શ્રીલંકામાં પેટ્રોલનો સ્ટોક હવે માત્ર 1 દિવસ બાકી છે. શ્રીલંકાના પીએમ રાનિલ વિક્રમસિંઘે પોતે આ માહિતી આપી છે. તેમનું કહેવું છે કે તેઓ ડીઝલ મોકલવાનો પ્રયાસ કરી રહ્યા છે જેથી લોકોની મુશ્કેલીઓ ઓછી થઈ શકે. તેમણે એમ પણ કહ્યું છે કે લોકોની તકલીફ ઘટાડવા માટે ભારતમાંથી ક્રેડિટ લાઇન હેઠળ 1 શિપમેન્ટ બુધવારે શ્રીલંકા અને બીજી શિપમેન્ટ 29 મેના રોજ પહોંચશે. બલુચિસ્તાનના લાંબા સમયથી ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યું છે, જ્યાં મહિલાઓ અને બાળકોને બળજબરીથી ગુમ કરવાનો કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. આવી સ્થિતિમાં નોર્વેના નાગરિક અને માનવ અધિકારી કાર્યકર્તા એશાન અર્ગે માંડી જેઓ મોટી સંખ્યામાં બલુચ લોકોને ગુમ થયાની તપાસ માટે પાકિસ્તાન ગયા હતા. પાકિસ્તાન સરકારે સોમવારે ભૂતપૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન માટે સુરક્ષા વધારી દીધી હતી. તેણે દાવો કર્યો હતો કે તે તેની હત્યાનું કાવતરું ઘડી રહ્યો હતો. ભૂતપૂર્વ વડાપ્રધાને શનિવારે પંજાબ પ્રાંતના સિયાલકોટમાં એક રેલીમાં દાવો કર્યો હતો કે પાકિસ્તાન અને વિદેશમાં તેમની હત્યા માટે ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. ટેસ્લાના સીઈઓ એલોન મસ્કે સોમવારે સંકેત આપ્યો હતો કે તે ગયા મહિને ટ્વિટર પર કરેલી 44 બિલિયન ઓફર કરતા ઓછી ચૂકવણી કરવા માંગે છે. બ્લૂમબર્ગ ન્યૂઝના એક અહેવાલ અનુસાર મિયામી ટેકનોલોજી કોન્ફરન્સમાં ભાગ લેતી વખતે મસ્કે કહ્યું હતું કે ઓછી કિંમતે સારો સોદો પ્રશ્નની બહાર નથી, એટલે કે જો આ સોદો તેમની કિંમતે સ્વીકાર્ય હોય તો. સોમવારે સાંજે કરાચીના ખારાદાર વિસ્તારમાં બોમ્બે માર્કેટમાં વિસ્ફોટ થયો હતો, જેમાં એક મહિલાનું મોત થયું હતું. તે જ સમયે 10 લોકો ઘાયલ થયા હતા. સમાચાર ચેનલ સામે ટીવીના અહેવાલ મુજબ પોલીસ અને બચાવ અધિકારીઓ ઘાયલોની મદદ માટે તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા અને વિસ્ફોટનું કારણ શોધી કાઢ્યું. રિપોર્ટ અનુસાર બ્લાસ્ટની સ્થળની આસપાસનો વિસ્તાર ગીચ વસ્તીવાળો છે. ભારત સરકારે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષાના હિતને ધ્યાનમાં રાખીને તાત્કાલિક અસરથી ઘઉંની નિકાસ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકી દીધો છે. દેશમાં હીટવેવને લીધે પાકને થઈ રહેલા ભારે નુકસાન તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે રશિયા યુક્રેન યુદ્ધને પગલે વૈશ્વિક સ્તરે ઘઉંની કારમી અછત સર્જાતા ઘઉંની ભારે માંગ વચ્ચે કિંમતમાં અસાધારણ ઉછાળો આવ્યો છે. અને હવે નજર કરીશું દેશના ટોપ 9 ન્યૂઝ પર. શેરબજાર પોઝિટિવ ખુલતા છતાં LIC ના શેરનું લિસ્ટિંગ ડિસ્કાઉન્ટ થયું છે. NSE પર LIC ના શેર ₹77 એટલે કે 8.11% ઘટીને ₹872 પર લિસ્ટ થયો છે, જ્યારે BSE પર A867 પર લિસ્ટેડ થયું છે. આજે એટલે કે 17 મેના રોજ દેશના સૌથી મોટો LIC IPO માર્કેટમાં લિસ્ટ થયું છે.
ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં એક પોલીસ કર્મી આર્મી જવાનના ઘરમાં ઘૂસીને મારામારી કરી હતી। આ પોલીસ ઇન્સ્પેક્ટરે સીધા જ આર્મી જવાનના ઘરમાં ઘૂસીને એક મહિલા પર તૂટી પડ્યો હતો। પોલીસ ઇન્સ્પેક્ટરે મહિલાનું ગળું દબાવીને તેને ધક્કો મારીને પછાડી દીધી હતી। બિહારના ગયામાં પ્રેમી યુગલ સાથે મારપીટ કરવાની ઘટના સામે આવી છે। ગામવાસીઓએ આ યુગલને આપત્તિજનક સ્થિતિમાં પકડ્યું હતું। ત્યારબાદ બંનેની જાતિ પૂછીને બંનેને માર મારવા લાગ્યા હતા। આ દરમિયાન યુવતી રડી પડી હતી। તે લોકોએ સામે આજેટી કરતા છોડી દેવા માટે વિનંતી કરી રહી હતી। ભાઈ એમને છોડી દો, પરંતુ ગામવાસીઓ પર કોઈ જ અસર થઈ ન હતી। રાજસ્થાનના અલવરમાં એક પતિએ પોતાની પત્નીને પિયરમાંથી પાછી બોલાવવા માટે તમામ હદ પાર કરી દીધી છે। પત્નીને મનાવવામાં આવી છતાં તે ન આવી ત્યારે તેના પોતાના શરીર પર અસ્ત્રો અને બ્લેડથી કાપા માર્યા। એટલું જ નહીં, પોતાના પર ચાકુ ગરમ કરીને વાર પણ કર્યા છે, જે પછી તે બેભાન થઈ ગયો। બે દિવસ પછી જ્યારે તે ભાનમાં આવ્યો તો યુવક સમગ્ર હકીકત જણાવી તેણે કહ્યું કે આ બધું કરતા પહેલા તેને નશાની ગોળીઓ પણ ખાધી હતી। મધ્યપ્રદેશના ઇન્દોરમાં 11મા ધોરણમાં ભણતી ડોક્ટરની દીકરીએ ફાંસી લગાવીને આત્મહત્યા કરી છે। વિદ્યાર્થીનીએ કોચિંગના બે વિદ્યાર્થીઓ સિગારેટ પીતી જોઈ લીધી હતી। તેમણે છાત્રોનો ફોટો પાડી લીધો અને બાદમાં તેને બ્લેકમેલ કરવા લાગ્યા। છાત્રાએ એક દિવસ પહેલા જ આખી વાત પોતાના પિતાને જણાવી હતી, પરંતુ તેનો ફોટો વાયરલ થશે તેવો ડર હતો। આ વાતને લઈને જ તે ડિપ્રેશનમાં હતી। દિલ્હી નેડીને આવેલા સાયબર સિટી ગુરુગ્રામમાં લૂંટારાઓ ધોળા દિવસે આતંક મચાવી રહ્યા છે। જેઓ રસ્તા પર જાહેરમાં લોકોને પોતાનો શિકાર બનાવી રહ્યા છે। એક શ્રમિકને શેરીમાં બેઠો હતો, બે યુવકો તેની પાસે આવ્યા અને ફોન કરવા માટે મોબાઈલ માંગવા લાગ્યા, પરંતુ શ્રમિકે ન આપતા પાછળથી ગળું દબાવીને તેને દબાવી દીધું, જેથી તે બેભાન થઈને નીચે પડી ગયો હતો। બાદમાં લૂંટારાઓ તેનો મોબાઈલ અને 8000 રૂપિયા રોકડા લઈને ફરાર થઈ જાય છે। મંગળવારે અફઘાનિસ્તાન માટે 50,000 ટન ઘઉંની માનવતાવાદી સહાય માર્ગ દ્વારા રવાના થઈ છે। પંજાબની અટારી વાઘા બોર્ડરથી માલ પાકિસ્તાન થઈને અફઘાનિસ્તાન જલાલબાદ થઈ જશે। વિદેશ સચિવ હર્ષ શ્રૃંગલા દ્વારા માલને ફ્લેગ ઓફ કરવામાં આવ્યો હતો। વિદેશ મંત્રાલયે પાડોશી અફઘાનિસ્તાનમાં માનવતાવાદી ખાદ્ય સહાય મોકલવાનું નક્કી કર્યું છે। મુંબઈના દહીશરમાં 20 એપ્રિલે થયેલી જ્વેલરીની ચોરીમાં પોલીસે બે લોકોની ધરપકડ કરી હતી। પોલીસે ચોર પાસેથી 12 લાખના દાગીના પણ કબજે કર્યા છે। મુંબઈની ડીસીપી સોમનાથ ખરગેએ 16 મેના રોજ મુંબઈમાં માહિતી આપી હતી। 20 એપ્રિલે એક સોસાયટીમાંથી 20 લાખની વધુની કિંમતના દાગીનાની ચોરી થઈ હતી। ઘરના લોકો બહાર ગયા હતા ત્યારે ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો। મધ્યપ્રદેશના નીમચમાં દરગાહની પાસે હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરવા મુદ્દે બંને પક્ષે વચ્ચે વિવાદ થવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે। વિવાદ કચેરી વિસ્તારમાં આવેલી દરગાહની પાસે થયો છે। આ ઘટના પછી વિસ્તારમાં તણાવનો માહોલ છે। ઉપદ્રવીઓએ પથ્થર ફેંક્યા છે। આ સિવાય એક બાઇકમાં આગ પણ લગાવી દીધી છે। પોલીસે દુકાનોને બંધ કરાવી દીધી છે, સાથે જ તોફાનીઓને કંટ્રોલ કરવા માટે ટીયર ગેસનો સેલડા છોડવામાં આવ્યા હતા। હવે નજર કરીશું ગુજરાત ટોપ 9 ન્યૂઝ પર। વડાપ્રધાન નરેન્દ્ર મોદી રૂપિયા 40 કરોડના ખર્ચે પટેલ સેવા સમાજ ટ્રસ્ટે બનાવેલી 200 બેડની કેડી પરવાડિયા હોસ્પિટલનું લોકાર્પણ માટે 28 મેના જસદણના આટકોટ ગામે આવી રહ્યા છે। આ કાર્યક્રમમાં અંદાજે 2 લાખથી વધુ લોકોને એકત્રિત કરવાનું આયોજન છે। ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ વડાપ્રધાનના કાર્યક્રમને સુપરહિટ બનાવવા માટે રાજકોટ આવ્યા છે। પાટીલે આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લા પ્રમુખ અને પ્રભારીઓ સાથે બેઠક કરી હતી। વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં એક વિદ્યાર્થીની આજે અકસ્માત થતા 5 ચક આવ્યા હતા, જેથી તે સીધી હોસ્પિટલમાં સારવાર લઈ કોલેજે પહોંચી હતી। જોકે પરીક્ષામાં બેસવાનો સમય જતો રહ્યો હોવાથી વિદ્યાર્થીને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં ન આવ્યો હતો, જેથી વિદ્યાર્થીને બહાર ગેટ પર જ રડી પડી હતી।
ધાંગધ્રાના કંકાવટી ગામમાંથી સગીરાને એક નરાધમ ભગાઈ જતા પિતાએ ફરિયાદ કરી હતી। પોલીસ તપાસ યોગ્ય રીતે ન થતી હોવાનો આક્ષેપ કરી પિતાએ આજે આત્મવિલોપનની ચીમકી આપી હતી। ચીમકી આપનાર સગીર પુત્રી બે મહિનાથી ગુમ હોઈ પિતા દ્વારા પુત્રીને શોધી લાવવા ફરિયાદ કરવામાં આવી છે। अमरेली जिला में हाल तापमान नो पारो 42 डिग्री आसपास पहुंची गयो छे। अहीं आकरी गर्मी ना कारणे लोकोनी साथे वन्य प्राणीओ पण अकड़ाई रह्या छे। अहीं वसवाट करता वन्य जीवोने पाणी मळी रहे ते माटे वन विभाग द्वारा कृत्रिम पाणीना पॉइंट उभा करवामां आव्या छे। बनासकांठा जिलाना पालनपुर अमदावाद हाईवे पर तारीख 14 मे 2022 ना रोज वेली सवारे 3 वाग्याना समये एक बस उभेली ट्रक पाछळ घुसी जता अकस्मात सर्जायो होवानी घटना सामे आवी हती। आगमकવાર अकस्मातना सीसीटीवी फूटेज सामे आव्या छे। नोंधनीय छे के अकस्मातमां 3 लोकोना मोत निपज्या हता। ગુજરાતમાં હાલમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે। રાજ્યમાં ગરમીનો પારો 45 ડિગ્રીએ પહોંચ્યો છે ત્યારે હવામાન વિભાગના મતે આગામી 5 દિવસ તાપમાનમાં ફેરફાર થવાની સંભાવના નહીવત છે। ગુજરાતમાં આ વખતે સામાન્યથી વહેલું એટલે કે 10 જૂનની આસપાસ જ ચોમાસાનું આગમન થઈ જાય તેવી શક્યતાઓ છે। ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના તાતણીયા ગામે વરરાજા પોતાની જાન ગાડીમાં કે હાથી ઘોડા પર નહીં પરંતુ જેસીબીમાં ઢોળીને આવતા લોકોમાં કુતૂહલનો માહોલ સર્જાયો હતો। આ વિડીયો પંથકમાં સોશિયલ મીડિયામાં પણ ખૂબ જ પ્રચલિત બનવા પામ્યો હતો ત્યારે પ્રસંગો યાદગાર બનીને રહી જાય તે માટે લોકો અવનવા પ્રયાસો કરતા હોય છે। અખિલ ભારતીય કોળી સમાજના ન્યૂ દિલ્હીના પ્રમુખ પદને લઈને લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે જેને પગલે રવિવારે સુરતના કામરેજ ખાતે મળેલી જનરલ સભામાં માજી મંત્રી કુંવરજી બાવળિયાને બરતરફ કરવાનો નિર્ણય લેવાયો હતો। આ અંગે કુંવરજી બાવળિયાએ આજે રાજકોટમાં સર્કિટ હાઉસ ખાતે મીડિયાને સંબોધતા જણાવ્યું હતું કે સમાજનો પ્રમુખ તો હું જ રહીશ, અજિત પટેલે ભૂલ સ્વીકારી લીધી છે। રાજુલા જાફરાબાદ પંથક માંથી પસાર થતા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર આજે સવારે હિંડોરાણા નજીક 2 ટ્રક સામસામે અથડાઈ હતી। અકસ્માતના પગલે આસપાસથી લોકો દોડી આવ્યા હતા। એક ટ્રકના ડ્રાઈવરને ગંભીર ઈજા થતા એકનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું જ્યારે અન્ય ટ્રક ડ્રાઈવરને ગંભીર ઈજાઓ થતા સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યા હતા। હાલ સમય થયો છે નાનકડા વિરામનો, વિરામ બાદ નજર કરીશું મેટ્રો ન્યૂઝ પર। કેયોરના પેરેન્ટ્સ, એમને વહુ બી જોઈએ, દીકરી બી જોઈએ, મમ્મીને વેઇટ નહીં કરાવાય 2 મિનિટ એક્સચેન્જ માં, એટલે જ મારા પેરેન્ટ્સ ને જમાઈ મળી ગયો અને દીકરો પણ મીઠાઈ। મોહનથાળ તારી મમ્મી નો ફેવરિટ। થેન્ક યુ પટેલ મેટ્રિમોની ફોર હેલ્પિંગ મી ફાઇન્ડ માય ફેવરિટ। પટેલ મેટ્રિમોની ફ્રોમ કમ્યુનિટી મેટ્રિમોની। मुझे पकड़ोगे? मैंने स्मार्ट बनियान पहना हुआ है। तो ये कोई मामूली बनियान नहीं है, स्मार्ट फोन, स्मार्ट टीवी, स्मार्ट वॉच जैसे स्मार्ट बनियान अलग है ना। इसमें सेंसर लगा है, डायरेक्ट कनेक्शन पुलिस स्टेशन। अम्मू बनाया तुमको, जाओ पकड़ो उसको। स्मार्ट तू ही है ना? मैं तो जिम स्मार्ट हूँ। सॉरी, कभी स्मार्ट कभी जिम स्मार्ट, इसे कहते हैं रंजीत स्मार्ट। पहले स्मार्ट बनो। कभी दबे पाँव मुस्कुराहटों में। गाता बहुत ही बेसुरा है। देखो कैसी मनमानिया बैठी है हवाओं में। पर लड़का अच्छा है जो आपको पसंद हो, और फैमिली को भी। जीवनसाथी.com। नया कॉर्नेटो चॉकिसिमो, कॉर्नेटो के ऊपर चॉकलेट की सॉफ्ट किस। शरारते ए ए है मस्तियां आ आ निगाहों में ए ए, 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 ए
बदमाशियां कोई जादू सा है दिल भी काबू सा है कोई जादू सा है दिल भी काबू सा है कॉर्नेटो चौकेसिमो डोंट वरी बेटा कुछ नहीं होगा पता है मुझे कुछ नहीं होगा इसे आइसक्रीम खिलाना जल्दी ठीक हो जाएगी श्रेया की बहादुरी के इनाम को प्योर रखना जरूरी वेलकम बैक हवे नजर करिए मेट्रो शहर ना टॉप 9 न्यूज पर किरीना रसिको माटे जो માઠા સમાચાર સામે આવી રહ્યા છે આ વર્ષે માત્ર 30% જેટલો જ કેરીનો ઉતારો થશે અને માર્કેટિંગ યાર્ડમાં કેરીના બોક્ષની આવક માત્ર 10,000 બોક્ષની થઈ છે આ વર્ષે કેરીનો ભાવ 10 કિલોના બોક્ષના 800 થી 1000 સુધીનો થયો છે એટલે આ વખતે કેરીની આવક ખૂબ જ ઓછી થઈ રહી છે રાજકોટ જિલ્લાના ધોરાજી પાદર ડેમ 2 ના કેનાલ મારફત 2 ટાઈમ પાણી છોડવામાં આવશે ધોરાજી માણાવદર ગામડાઓના ખેડૂતો માટે સારા સમાચાર ઓગસ્ટ સુધી પાણી ચાલે તેટલો જથ્થો હાલ ભાદર ડેમ 2 માં છે ઉપલબ્ધ છે અને હાલ ભાદર ડેમ 2 માં 50% ભાદર ડેમ 2 પાણીથી ભરેલો છે હાલ જો ચોમાસું સુખેચાય તો પણ ધોરાજી પોરબંદર સુધી પાણી ચાલી શકે તેટલો પાણીનો જથ્થો ઉપલબ્ધ છે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વધુ એક બોગસ ડ્રાઇવિંગ લાયસન્સનું કૌભાંડ ઝડપ્યું છે બે દિવસમાં બે બોગસ લાયસન્સના કૌભાંડમાં સલાયા મરીન પોલીસે 3 આરોપી જ્યારે એસઓજીએ મીઠાપુરમાંથી 9 આરોપીની અટકાયત કરી જેની પાસેથી બોગસ ડ્રાઇવિંગ લાયસન્સ સહિતના મુદ્દામાલને કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે પોરબંદરના બંદરમાં વર્ષો બાદ ડેરિંગની કામગીરીનો પ્રારંભ ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં આજે ડેરિંગ જિંગની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે પ્રતિ ટને 100 રૂપિયા જેવી રકમ સરકારને ચૂકવવામાં આવશે સાણંદ તાલુકામાં બૌદ્ધ અનુયાયીઓ દ્વારા મહાકારુણી તથા ગત બુદ્ધની 2566મી જન્મજયંતિ ખૂબ જ સુંદર રીતે ઉજવવામાં આવી જેમાં સાણંદ તાલુકાના તમામ ગામડાઓમાં તથા સાણંદ શહેરની બુદ્ધ ધમ પ્રેમીઓ જનતાને ઉમદા હર્ષોલ્લાસ સાથે ભાગ લીધો તે સાથે ઉપસ્થિત સર્વે લોકોએ મહાકારુણી બુદ્ધનો શાંતિ કરુણા અને મૈત્રીનું જીવન સંદેશ જન જન સુધી લઈ જવાના સંકલ્પ સાથે રાષ્ટ્ર નિર્માણ માટે કટિબદ્ધ રહીશું અને તે સાથે વિશ્વ માનવ કલ્યાણની મંગલ કામનાઓ પાઠવેલ હતી મહેમદાબાદ ગામ ખાતે રહેતા જાયમલભાઈ રબારી પોતાનું ગુજરાન પશુ રાખી ચલાવતા હતા આજરોજ મહેમદાબાદ ગામની સીમમાં ખેતર ભેળાણ થતા તેમની પાસે રહેલ 30 જેવો ઘેટાઓ લઈને ચરાવવા માટે ગયા હતા ચરાવીને ઘરે પરત ફરતા પહેલા અચાનક ઘેટાઓને ખેતરમાં ઝેર ચડી જતા 18 ઘેટાઓના મોત થયા હતા ઘેટા માલિક જાયમલભાઈ રબારી તયા બેહાલ સરકાર સમક્ષ મદદ કરવાની માંગણી કરી છે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ખાતે 52 ગામનું મેઇન મઢે 8મોત્સવ પાટોત્સવની ઉજવણી સમસ્ત ચંદ્રવંશી સાંખટ પરિવાર તથા બાબરકોટ ગામના સમસ્ત ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી 8મો પાટોત્સવની ઉજવણી દરમિયાન હજારો લોકો ખોડિયાર માતાજીના દર્શન કરી આશીર્વાદ લીધા હતા સંરક્ષણ તાલીમ કેન્દ્ર ગાંધીનગર ખાતે સર્વિસ બજાવતા ડી કલ્યા લક્ષ્મણભાઈ રામજીભાઈ છેલ્લા 15 વર્ષથી પછાત અને વિચરતી જાતિના બાળકોને ચોપડાઓ અને પેનનું વિતરણ કરતા આવ્યા છે ચોપડાઓ અને પેનોની સાથે બાળકોને કપડાં તથા બેગુ અને બૂટ ચંપલ જેવી અનેક શાળાઓમાં વિદ્યાર્થીઓને પડતી જરૂરી વસ્તુઓ માટે કોઈને ફાફા ન મારવા પડે તે અંગેની કોશિશ પણ કરી રહ્યા છે લખતર્ક તાલુકા ગ્રામ પંચાયતના ભવનમાં ખેતીવાડી વિભાગના ગ્રામસેવક દ્વારા એક યાદીમાં જણાવ્યા પ્રમાણે સરકાર દ્વારા
ખેડૂતોને શોઈત હેલ્થ યોજના અંતર્ગત કાર્ડ કાઢી આપવાના છે. લખતર તાલુકાના 42 ગામની સીમમાં આવેલા ખેતરમાંથી દરેક ગામ મુજબ 10 નમૂના લેવાના હોય કામગીરી શરૂ કરી છે. આ નમૂના ગુજરાત સરકારની જમીન ચકાસણી પ્રયોગશાળામાં આ નમૂના મોકલવામાં આવશે. હવે નજર કરીશું મનોરંજનના ટોપ 9 ન્યૂઝ પર. કોમેડિયન ભારતી સિંહ હાલમાં એક વાયરલ વિડીયોને કારણે મુશ્કેલીમાં મુકાય છે. પહેલા લોકોએ વિરોધ કર્યો હતો અને હવે શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક કમિટીએ પોલીસ ફરિયાદ કરવાનું નક્કી કર્યું છે. ભારતીએ સોશિયલ મીડિયામાં હાથ જોડીને માફી પણ માંગી છે અને કહ્યું હતું કે તેઓ કોઈની પણ ભાવનાઓને ઠેસ પહોંચાડવા માંગતી નથી. તેણે વિડીયોમાં કોઈ પણ ધર્મ કે જાતિનો ઉલ્લેખ કર્યો નથી, પરંતુ જો કોઈની લાગણી દુભાઈ હોય તો તે માફી માંગે છે. સૈફ અલી ખાનનો દીકરો ઇબ્રાહિમ ખાન પિતા જેવો જ દેખાય છે. ઇબ્રાહિમ જ્યારે પણ ઘરની બહાર નીકળે ત્યારે ફોટોગ્રાફર્સને ચાહકો ભેગા થઈ જતા હોય છે. હાલમાં જ ઇબ્રાહિમ ખાન બાંદ્રાની રેસ્ટોરન્ટની બહાર જોવા મળ્યો હતો. અહીં ગરીબ બાળકો તથા ચાહકોએ ઘેરી લીધો હતો. દીપિકા પાદુકોણ જે કેન્સ ફિલ્મ ફેસ્ટિવલની 75મી આવૃત્તિમાં 8 જ્યુરી સભ્યોમાંની એક છે. તેણે સોમવારે રાત્રે જ્યુરી ડિનરમાં તેથી તેણી પ્રથમ સત્તાવાર રજૂઆત કરી. બહુ રંગીન પટ્ટાવાળી મિની ડ્રેસમાં સજ્જ દીપિકા તેના સાથી જ્યુરી સભ્યો અસગર ફરાહાદી, રેબેકા હોલ, વિન્સેન્ટ લિડન, જાસ્મિન ટ્રિંકા, લાડઝલી, જેફ નિકોલ્સ, નોમી રેપસ અને જોઆચિમ ટ્રિયર સાથે પોશ આપતી જોવા મળી હતી. ઐશ્વર્યા રાય બચ્ચન, અભિષેક બચ્ચન અને તેમની પુત્રી આરાધ્ય એરપોર્ટ પર સ્નેપ થયા. અભિનેત્રી કથિત રીતે કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં ભાગ લેવા જઈ રહ્યા છે. અભિનેત્રી કાળા શર્ટમાં સુંદર દેખાતી હતી. તેના ઉપર જેકેટ અને કાળા ડેનિમ સાથે ઊંચા બૂટ પહેર્યા હતા. અભિષેકે આરામદાયક અને કેઝ્યુઅલ પોશાક પસંદ કર્યો કારણ કે તેણે બેગી જીન્સ અને શૂઝ સાથે વાદળી રંગની હુડી પહેરી હતી. અભિનેતા કાર્તિક આર્યન હાલમાં તેની આગામી ફિલ્મ ભૂલભુલૈયા 2 માટે તૈયારી કરી રહ્યો છે. આ ફિલ્મમાં ક્યારા અડવાણી અને તબુ પણ મુખ્ય ભૂમિકા છે. તેણે ઇન્સ્ટાગ્રામ પર જઈને એક બાળક સાથેનો મેશઅપ વિડીયો શેર કર્યો હતો. કાર્તિક ફોન પર એક બાળક સાથે વાત કરતો જોવા મળે છે અને ભૂલભુલૈયા 2 ના એડવાન્સ બુકિંગ વિશે મસ્તી કરતા જોવા મળે છે. શિલ્પા શેટ્ટી કુંદ્રા કે જેણે સોશિયલ મીડિયા પર રહેવાથી બ્રેકની જાહેરાત કરી હતી, તે એકદમ નવા સુપર વુમન અવતાર સાથે ઇન્સ્ટાગ્રામ પર પાછી ફરી. તેની આગામી ફિલ્મ નિકમ્મા વિશે જાહેરાત કરતા અભિનેત્રીએ સ્ટોપ મોશન વિડીયો શેર કર્યો. આદિત્ય રોય કપૂર અને મૃણાલ ઠાકુર ટૂંક સમયમાં તેમની આગામી ગુમરાહ માટે એક સાથે સ્ક્રીન સ્પેસ શેર કરતા જોવા મળશે. ક્રાઇમ થ્રિલર જે હિટ તમિલ ફિલ્મ થડમની હિન્દી રિમેક છે તે પહેલાથી જ ફ્લોર પર ચાલી ગઈ છે. સાઉથ સુપરસ્ટાર મહેશ બાબુએ બોલિવૂડ અંગે નિવેદન આપ્યું અને તેને કારણે ચર્ચામાં છે. મહેશ બાબુએ કહ્યું હતું કે બોલિવૂડ તેને અફોર્ડ કરી શકે નહીં. તેના આ નિવેદનને કારણે તે ટ્રોલ થયો હતો. મહેશ બાબુએ ગયા વર્ષે પાન મસાલાની જાહેરાત કરી હતી. હવે આ જાહેરાતને કારણે તે ફરીવાર ટ્રોલ થયો છે. સિંગર મિકા સિંહ ઘણા દિવસોથી પોતાના સ્વયંવરને લઈને ચર્ચામાં છે. તેણે ઘોડા પર ચઢવા અને સ્થાયી થવા માટે સ્વયંવરનો સહારો લીધો છે, જેના માટે તે બારાતીઓ સાથે દુલ્હનની શોધ માટે પણ નીકળી ગયો છે. તે દરમિયાન તેમના સ્વયંવરને લઈને એક નવું ગીત રિલીઝ કરવામાં આવ્યું છે, જેમાં મિકા પોતાની પસંદ જણાવતું જોવા મળે છે. વિડીયોમાં મિકા સિંહ પંજાબી મુંડને લુકમાં જોવા મળ્યો છે અને તેની સાથે આખા ગીતમાં પંજાબની સંસ્કૃતિને બતાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
તો આ હતા આજના ટોપ 9 ન્યૂઝ. વધારે સમાચારો જોવા માટે આપ જોતા રહો BS9 TV ન્યૂઝ. નમસ્કાર.